લીલાપુર દર્શન કરવા માટે ગયેલા 4 વ્યક્તિઓ કારમાં જામનગર પરત ફરી રહ્યા હતા। ગુરુવારે સવારે સ્વિફ્ટ કાર અને ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં કારમાં બેઠેલા 3 ભાઈઓના મૃત્યુ થયા હતા। અકસ્માતમાં એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ હતી। ઘાયલને જામનગરની જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા। ठेबा चोपड़ी पास एक ट्रक और कार नो एक्सिडेंट थता 3 मानवीना बहुत निपजे है ने एक घायल है होस्पिटल लई गेल है। तजी चालू है। सदरी बनाव आ ठेबा चोपड़ी पास पंचकोशी बी डिविजन हदनो बनाव बनेल है। अकस्मातनी जाण थता पोलीस घटना स्थळे पहोंची गई हती। मृतको जामनगરમાં હરસિદ્ધિ મિલની ચાલી પાસે રહેતા હોવાનું માલુમ પડ્યું છે। એક જ પરિવારના 3 ભાઈઓ મૃત્યુ પામતા શોકનું મોજું ફરી વળ્યું છે। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ ઓનલાઈન, જામનગર।